गुड मॉर्निंग डियर स्टूडेंट्स, आई एम राजेश बी पटेल फ्रॉम श्री मातृ ग्रुप। अपने धोरण 10 में पहला लेसन अपने भणी गया था अगेंस्ट द वुड्स। त्यारबाद सप्लिमेंटरी रीडर में बे लेसन भण्या, द ब्लैक ब्यूटी ऑफ विलावदर अने ओह जलेबी। एटले अगेंस्ट द वुड्स अने सप्लिमेंटरी ना बे लेसन एनी टेस्ट लेवा गई। आज आप सप्लिमेंटरी लेसन में रीड 3 स्टोरी टाइम जोशू, एटले के मीन्स टूडे वी आर गोइंग टू लर्न रीड 3 स्टोरी टाइम। अ स्मॉल टॉकिंग डॉग वॉज अ बिग सक्सेस वेन इट केम टू थिएटर। इट टोल्ड जॉक्स, सेंग सॉन्ग्स एंड डीड अ लॉट ऑफ अदर फनी आइटम्स ऑन द स्टेज। एक नानकड़ू बोलतू कूतरू जयरे थिएटर में आवी नो त्यारे खूब ज सफल रही। ते स्टेज पर आई रमूजी टूचका कहतू, गीतों गातू और बीजी घनी बधी रमूजी बाबतों पैदा करतु। बट वाइल इट वॉज सींगिंग अ बीगर, वेल इट वॉज सींगिंग अ सॉन्ग, अ बीगर केम इन टू थिएटर, स्टॉप लिसन फॉर अ फ्यू मोमेंट्स एंड देन रैन अप एंड जम्प ऑन द डॉग, स्मॉल टॉकिंग डॉग एंड कैरीड इट ऑफ द स्टेज। हवे जयरे स्टेज पर आ नानकड़ू कूतरू बोलतु हतु थिएटर में, तरह एक मोटू कूतरू आयु। ए मोटू कूतरू आयु, ऊभू रहू, थोड़ी वार एने सांभळ्यु, पछी दौड़ीने नाना बोलता कूतरा पर कूद्यु अने स्टेजनी बहार खेंची गयु। जस्ट एज द टू एनिमल्स वर डिसअपीयरिंग बिहाइंड द कर्टन्स एट द साइड ऑफ द स्टेज, द स्मॉल टॉकिंग डॉग सेड, आई एम सॉरी अबाउट दिस एवरीबडी, दिस इज माई मदर, शी डजंट वॉन्ट मी टू बी एन एक्टर, शी वॉन्ट्स मी टू बीकम अ डॉक्टर। हमें आ गलूडियो एनी माता जयरे पड़दा पास लई जती थी त्यारे जता जता आ नानू कूतरू मीन्स कि गलूडियो बोलतू गई, मित्रों मने माफ करजो, हूँ दिलगीर छू, मने जी स्टेज पास उचकी ने लई जाए छे ते मारी माता छे। मारी माता एवं नहीं इच्छती कि हूँ एक्टर बनू, मारी माता एवं इच्छे से कि हूँ डॉक्टर बनू। एटले अहींया एक गलूडियो स्टेज पर आवशे, मनोरंजन पैदा करे, एटलामां एनी माता एने स्टेज पासे उचकीने लई जाय। कहेवानो मतलब एम छे कि माता इच्छे से एटले के गलूडियो जे कूतरू छे नानू ए एक्टर बनवा इच्छे छे, अने एनी माता एवं नहीं इच्छती कि एक्टर बने, ए डॉक्टर बनावा मांगे। हवे स्टोरी टाइम में सेकंड स्टोरी। मिस्टर जॉन्स वॉज वेरी फॉन्ड ऑफ क्लाइंबिंग ऑन माउंटेन्स, सो वन ईयर ही वेंट टू स्विट्जरलैंड फॉर हिज हॉलीडे। ही वॉज क्लाइंबिंग अ पीक मीन्स हिल टेकरी विथ हिज गाइड। श्रीमान जॉन्स ने पर्वत चढ़वा भरे शौक हतो, तेथी एक वर्षे तेओ एमनी रजाओं में स्विट्जरलैंड गया। क्या गया? स्विट्जरलैंड। तेमने एमनी साथे पर्वत चढ़वा माटे एक मार्गदर्शक भूमियो गाइड ने राख्यो हतो। बी केरफुल हियर द गाइड शीट, अने आ गाइड शू, गाइड मीन्स अपने गाइड शब्द वापरीशू, गाइड मतलब था जे ते प्रदेश भूमि होने गाइड किया। एने गाइडे कीधुं सावधान रहो, दीस इज अ डेन्जरस प्लेस, यू कैन इजीली फॉल एंड इफ यू डू यू विल फॉल स्ट्रेट डाउन अ वेरी लॉन्ग वे। के आ जगह खतरनाक है, तमे सहेलाथी पड़ी जी सको अने जो तमे पड़ो न तो सीधे सीधा खूब नीचे पहुंची जाओ। बट ही कंटिन्यूड कामली, इफ यू डू फॉल हियर डोंट फॉरगेट लुक टू द राइट वाइल यू आर गोइंग डाउन। पशु इन्हें आगे बोलता बोलवा चालू रखनी शांति थी बोलता बदल दे, ये तमे जो अहीं पड़ो न तो नीचे पड़ नीचे तमे पड़ता पड़ता नीचे जई रहे हो त्यारे जमणी बाजू जोवानु भूलता नहीं। आपणे सामान्य रीते ईजा न थाय કે કોઈ કા ના થાય, કોઈ ભૂલી ના જાય, એટલે મને માર્ગદર્શન ભૂમિઓની સાથે રાખતા હોય, જ્યારે આ ભૂમિ એવું કહે છે કે જો તમે પડો ને તો પડતી વખતે જમણી બાજુનું જોવાનું ભૂલતા નહીં, તમે જમણી બાજુ જોવાનું ભૂલતા નથી પડતી વખતે। દેર ઇઝ અ ક્વાઇટ એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્યુટિફુલ વ્યૂ, દેર મચ મોર બ્યુટિફુલ દેન ધ વન યુ કેન સી ફ્રોમ હિયર। કારણ કે ત્યાં એકદમ અતિ સૌંદર્ય રમણીય વાતાવરણ છે, તમે અહીંથી જોઈ શકો છો એના કરતાં ઘણું વધારે સુંદર। એટલે કે આપણે પર્વતની ટોચ ઉપરથી જે વાતાવરણ જોઈ શકીએ છીએ
એ વાતાવરણ જોવાની વધારે મજા પડતા પડતા આવે છે. હવે આવા ભૂમિ હોય તો આપણે મુસાફરીમાંથી ક્યારે પાછા આવીએ. થર્ડ, લાલ કુડ નો રીડ ઓર રાઇટ. વન્સ હી રિસીવ અ લેટર. હી રેન ટુ ખાન સાઉથ વિથ ધ લેટર ઇન હિઝ હેન્ડ. ખાન વોઝ અ ક્લેવર મેન. હી કુડ રીડ એન્ડ રાઇટ. હી વોઝ સિટિંગ ઓન અ બેડ ઇન ધ કોર્ટ. હવે લાલ નામની એક વ્યક્તિ હતી, એ વાંચી લખી શકતો નહોતો. એક વખત આ લાલને એક પત્ર મળ્યો, એટલે તે હાથમાં પત્ર લઈ અને એના બાજુમાં રહેતા મિત્ર ખાનના ઘરે દોડી ગયો. ખાન હોશિયાર માણસ હતો અને ખાનને વાંચતા લખતા આવડતું હતું. તે પોતાના વાડામાં, એટલે કે ઘરની આગળનું જે પરસાળ હોય એ વાડામાં ખાટલા ઉપર બેઠો હતો. લાલે કહ્યું, વિલ યુ રીડ આઉટ ધીસ લેટર ટુ મી. લાલે કહ્યું કે તમે મને આ પત્ર વાંચી સંભળાવશો. તો ખાન કહ્યું, હુ ઇઝ ઇટ ફ્રોમ, કોના તરફથી છે. લાલે કહ્યું, આઈ ડોન્ટ નો, ધ પોસ્ટમેન હેઝ જસ્ટ ગીવન ઇટ ટુ મી, પ્લીઝ ઓપન ઇટ એન્ડ રીડ ઇટ. મને ખબર નથી, ટપાલી મને હમણાં જ આપ્યો છે, મહેરબાની કરીને ખોલીને વાંચો ને. ખાન ઓપન ધ લેટર એન્ડ રીડ આઉટ ટુ ઓર થ્રી લાઇન. હવે ખાન એ ટપાલ ખોલે છે, પત્રને ખોલ્યો અને બે ત્રણ લીટી વાંચી. લાલ, ઓ પ્લીઝ સ્ટોપ, ડોન્ટ રીડ ઇટ, ઇટ ઇઝ સિક્રેટ ફ્રોમ માય ફ્રેન્ડ, આઈ ડોન્ટ વોન્ટ એની વન ટુ રીડ ઇટ. જેવું ખાને પત્ર વાંચવાનું શરૂ કર્યું, તરત જ લાલ બોલ્યો, અરે બસ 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 બસ, આગળ વાંચો જ નહીં, આ તો મારા મિત્રની ખાનગી બાબત છે, કોઈ એ વાંચે એવું ઈચ્છતો નથી. એટલે લાલની મિત્રની ખાનગી બાબત કોઈ જાણી જાય એવું લાલ ઈચ્છતો નથી. તો ખાને કીધું, ડોન્ટ વરી લાલ, ચિંતા ના કરી, આઈ વિલ પુટ માય ફિંગર્સ ઇન માય ઇયર્સ ધેન રીડ આઉટ યોર લેટર ટુ મી. યુ વિલ હિયર ધ વર્ડ્સ બટ આઈ વોન્ટ હિયર ધેમ. તો ખાને એને એક આઈડિયા બતાવ્યો. શું કીધું ખાન? ખાન કે હું પત્ર વાંચીશ ને, એક તે મારી આંગળી મારા કાનમાં મૂકી દઈશ, કે એટલે હું પત્ર વાંચતો રહીશ અને તને સંભળાશે, કે તું શબ્દ સાંભળી શકીશ પણ મને સંભળાશે. હવે બોલનાર વ્યક્તિ પત્ર વાંચતો હતો, એના શબ્દો તેને સંભળાય જ નહીં, પણ સામેવાળી વ્યક્તિ મૂર્ખ હતી, એ અભણ હતો, એટલે કંઈક તો કરવું પડે ને. એટલે ખાન પત્ર વાંચે છે, પણ ખાને એના આંગળા એના કાનમાં મૂકી દીધા, એટલે કાન દબાઈ દીધા અને પત્ર વાંચે છે. અને લાલને કે તું પત્ર સાંભળ, મને સંભળાશે. લાલ કે દેટ્સ ફાઇન, હા આ બરાબર છે, યુ આર અ વાઇઝ મેન, પ્લીઝ પુટ યોર ફિંગર્સ ઇન ટુ યોર ઇયર્સ એન્ડ રીડ આઉટ ધ લેટર્સ ટુ મી. બરાબર, સમજદાર માણસ છે. લાલે ખાનને કીધું, તમારી આંગળીઓ મહેરબાની કરીને તમે કાનમાં નાખો અને મને આ પત્ર વાંચી સંભળાવવામાં મદદરૂપ થાય. હવે સ્ટોરી ટાઈમમાં ચોથી સ્ટોરી, એટલે મીન્સ ફોર્થ સ્ટોરી. અ વોરિયર કિલ હિઝ માસ્ટર. હી રિપન્ટેડ ઇમિડિયેટલી, બટ ધ ડીડ વોટ ડન એન્ડ હી ન્યૂ દેટ ઇફ હી વોઝ કોટ હી વુડ બી પુટ ટુ ડેથ. સોયરાને એક વખત એક યોદ્ધાએ એના માલિકને મારી નાખ્યો, પછી એને ખૂબ જ પસ્તાવો થયો, પણ મારવાનું કાર્ય તો થઈ ગયું હતું અને જાણતો હતો કે જો હું પકડાઈ જઈશ તો મને મારી નાખવામાં આવશે. તેથી એના માલિકને મારી અને ત્યાંથી ભાગી ગયો. હી રીચ અ રિમોટ વિલેજ દેટ વોઝ સેપરેટેડ ફ્રોમ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ બાય અ માઉન્ટેન. ધ મર્ડરર ડિસાઇડેડ ટુ રિપન્ટ ફોર હિઝ સિન બાય સિંગલ હેન્ડેડલી કટિંગ અ રોડ થ્રુ ધ માઉન્ટેન ટુ કનેક્ટ ધ વિલેજ વિથ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ. હવે એને માલિકની હત્યા કરી અને યુદ્ધ દૂરના ગામમાં પહોંચ્યું. આ ગામની આજુબાજુ પર્વત હતો અને પર્વતના કારણે આ ગામ દુનિયાથી વિખૂટું હતું, એટલે કોઈને સંપર્કમાં હતું. એટલે ખૂનીએ નક્કી કર્યું કે હું મારા પાપનું પ્રાયશ્ચિત કરવા માગું છું અને એ પાપનું પ્રાયશ્ચિત કે આ ગામને બાકીની દુનિયા સાથે જોડવા માટે પર્વતની આર પર એકલા હાથે ખોદી નાખ્યું, કે ગામનો આ જે પર્વત વચ્ચે આવે છે એ પર્વતને કોતરી નાખ્યું કહે છે. આપણે જેમ પેલા પાઠમાં જોયું હતું, દશરથ માનજીવાળા પાઠમાં, દશરથ માનજીએ પર્વત કોતર્યો અને હોસ્પિટલ જવાનો માર્ગ બનાવ્યો, એમ આ યોદ્ધા ગામથી ગામ આજુબાજુ પર્વત ઘેરેલું છે એટલે પર્વતને કોતરી રસ્તો બનાવશે અને ગામના દુનિયાની સાથે જોડી દેવા માટે પ્રયત્ન કરશે. એટલે એકલા હાથે ખોદવાનો પ્રયત્ન કર્યો અને નક્કી કર્યું. હી વર્ક ફ્રોમ ડાઉન ટુ ડસ્ક. ડાઉન ટુ ડસ્ક મીન્સ મોર્નિંગ ટુ ઇવનિંગ, એટલે સવારથી, ડાઉન મીન્સ સવાર, ડસ્ક મીન્સ સાંજ.
morning to him, and in 4 years had made halfway into the mountain. એને ખોદવાનું શરૂ કર્યું, સવારથી સાંજ સુધી કામ કરતો, અને 4 વર્ષમાં તો પર્વતમાં અડધો રસ્તો બનાવી દીધો હતો. વન મોર્નિંગ વેન હી વોઝ હાર્ડ એટ વર્ક ઇન ધ ટનલ, અ યંગ મેન કોલ્ડ આઉટ ટુ હિમ ટુ કમ આઉટ. હી વોઝ ધ સન ઓફ ધ મેન હુ વોઝ મર્ડરર, હી વોન્ટેડ ટુ રિવેન્જ. હવે એક વખત સવારમાં એ પોતે આ પર્વત કોતરવાનું કામ કરી રહ્યો હતો, બોગદાની અંદર કામ કરતો, ત્યારે એક યુવાને એને બૂમ પડી ગયા, તું બહાર આવી જા. એ જેનો અને એ ઓળખી ગયો કે મેં જે માલિકનું ખૂન કર્યું છે એનો આ દીકરો હતો, અને કે મારો વેર લેવા માટે આવ્યો છે, મારી પાસે મારો બદલો લેવા માટે આવ્યો છે. આઈ ડિઝર્વ ટુ ડાય, સેડ ફોર્મર વોરિયર, કિલ મી બાય ઓલ મીન્સ, બટ વેઇટ અન્ટિલ આઈ હેવ કમ્પ્લીટેડ ધીસ ટનલ. હવે યોદ્ધાએ કહ્યું કે મેં તારા પિતાનું ખૂન કર્યું છે એટલે મરવાના લાયક છું, મને ચોક્કસ મારી નાખી, પણ આ પર્વત કોતરાનું જે બોગદાનું કામ છે એ પૂરું ન થાય ત્યાં સુધી તું રાહજો. ધ યંગ મેન એગ્રી ટુ વેઇટ. હી વોચ ફેસિનેટેડ, ફેસિનેટેડ એટલે આકર્ષણ થયું અમે જ. એ ડે આફ્ટર ડે ધ વોરિયર લેબર એઝ ઇ સીમિંગલી ઇમ્પોસિબલ ટાઈમ. પછી આ યુવાન કીધું કશો વધારે રાહ જોવા માટે તૈયાર છું. રોજે રોજ આ યુવાન જોતો કે અશક્ય એવા કામ માટે સૈનિક પરિશ્રમ કરતો, આ યુદ્ધો પરિશ્રમ કરતો હતો, અને યુદ્ધનું કામ જોઈ અને જે વ્યક્તિનું માલિકનું ખૂન કર્યું હતું એના દીકરાને પણ યુદ્ધા પ્રત્યે આકર્ષણ થયું. ધ યંગ મેન બિગન ટુ ડેવલપ રિસ્પેક્ટ ફોર એનિમી ડિટર્મિનેશન. એટલે આ યુવાન પોતાના દુશ્મનનો જે દળ નિશ્ચય જોઈ અને એના પ્રત્યે માન થવા લાગ્યું. ઇવેન્ચ્યુઅલી હી ફાઉન્ડ હિમસેલ્ફ હેલ્પિંગ ધ મેન ડિગિંગ સાઇડ બાય સાઇડ વિથ હિમ એન્ડ કેરિંગ આઉટ ધ સ્ટન. પછી તો રોજે રોજ રાજકુમાર આવતો, આ માણસનું કાર્ય જોતો, તો એને પણ આ માણસને એની સાથે ખોદવાના કામમાં મદદરૂપ થતો અને પથ્થર ઉચકવાના કામમાં પણ મદદરૂપ થવા લાગ્યો. યર્સ પાસ એન્ડ ધેન વન ડે ધ ટુ મેન બ્રોક થ્રો ટુ ધ અધર સાઇડ. વર્ષો વીતી ગયા અને બંને માણસોએ બીજી બાજુ સુધી ખોદી કાઢ્યું હતું, એટલે કે પર્વતના કોતરી અને એનો બોગદુમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. જે પર્વતના નીચેથી કોતરી હોય આવવા જવાનો જે માર્ગ હોય એને બોગદુ કહેવાય. શું કહેવાય છે? બોગદુ, જેને ટનલ કહીએ છીએ ઇંગ્લિશની ભાષામાં આપણે. ધ માઉન્ટેન વોઝ કોન્કર્ડ એટ લાસ્ટ એટ ધ સેન્ચ્યુરીઝ ઓલ્ડ આઇસોલેશન. આઇસોલેશન એટલે વિખુટું પડેલું કે દૂર રહેલું, અલુપનેસ ઓફ ધ વિલેજ એન્ડેડ. અને વર્ષોથી સદીઓથી જૂના આ ગામના વિખુટાપણાનો અંત આવ્યો અને પર્વત ઉપર એમને વિજય મેળવી લીધો હતો. નાઉ આઈ એમ રેડી ટુ ડાય, સેડ ધ વોરિયર, નીલિંગ બિફોર ધ યંગ મેન. ક્લીવ એટલે કટકા કરવા, સ્પ્લિટ માય હેડ ઇન ટુ ટુ. હવે હું મરવા માટે તૈયાર છું. અને આ યુદ્ધો એ યુવકના ઘૂંટણીએ પડી અને કીધું, લે મારા માથાના 2 ટુકડા કરી નાખ. ધ યુથ રેઝી સ્વોર્ડ સો દેટ હિઝ ફાધર ડેથ કુડ બી રહ્યું. યુવાને તલવાર તો લીધી જેથી એને પિતાના મોતનો બદલો લઈ શકાય, બટ હી કુડ નોટ બ્રિંગ હિમ સેલ્ફ ટુ ડુ ઇટ. પણ એને એવું કર્યું નહીં, કરી શક્યો નહીં. સ્લોલી હી લોવર્ડ હિઝ સ્વોર્ડ, ધીમે ધીમે એને તલવાર જે મ્યાનમાંથી ખેંચી હતી એ તલવાર એને નીચી કરી દીધી. યુ આર અ મર્ડરર, હી સેડ. એટલે યુવકે કહ્યું, તું ખૂની છે, બટ આઈ લર્ન મચ ફ્રોમ યુ ઇન ધી લાસ્ટ ફ્યુ યર્સ. પણ મને તારા પાસેથી થોડા વર્ષોમાં ઘણું બધું શીખવા મળ્યું છે. હાઉ કેન આઈ કિલ માય ટીચર, હું મારા ગુરુને કેવી રીતે મારી શકું. એન્ડ હી પટ હી સ્વોર્ડ બેક એન્ડ વોક અવે. પછી યુવાને પોતાની તલવાર પાસે મૂકી અને ચાલ્યો ગયો. એટલે અહીંયા ભલે વ્યક્તિએ ખૂન કર્યું હતું એના પિતાનું, પણ સારા ગુણોને ધ્યાનમાં રાખી અને એને સજા માફ કરી દીધી છે. તો ટુડે વી લર્ન સપ્લિમેન્ટરી રીડ 3 સ્ટોરી ટાઈમ ઇન વિચ વી લર્ન 4 સ્ટોરી. આજે આપણે સપ્લિમેન્ટરી રીડ 3 ભણ્યા, એમાં આપણે 4 વાર્તાઓ ભણ્યા છીએ. હવે આ 4 વાર્તાઓ હું તમને મોકલી આપું છું અને એના ક્વેશ્ચન આન્સર પણ મોકલી આપું છું, તમારે સ્ટડી કરવાના. અને નેક્સ્ટ ટાઈમ આપણે સપ્લિમેન્ટરી રીડનું 4th લેસન ભણીશું, ફ્રેન્ડશીપ અ રેઇનબો ફોર. ઓકે, બાય.